મહેસાણા હાઈવે પર બસ હાઈજેક કરી ત્રણ આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી 1 કરોડથી વધુની લૂંટ ચલાવવામાં આવી હતી. આ કેસને આખરે પોલીસે ઉકેલી દીધો. પોલીસે લૂંટમાં સામેલ 17 આરોપીને દબોચી જેલ હવાલે કર્યા છે. ત્યારે કોણ છે આ ઝડપાયેલા આરોપી આવો જોઈએ. મહેસાણા પોલીસને મોટી સફળતા, 66 લાખની લૂંટના આરોપીઓ છબ્બે. મહેસાણાથી નંદાસણ હાઈવે પર 6 ડિસેમ્બર 2018 રોજ એસટી બસમાં મુસાફરી કરી રહેલા આંગડિયા પેઢીને લૂંટવામાં આવ્યા હતા. લૂંટારૂ મુસાફરોના સ્વાંગમાં આવ્યા અને બસમાં જ બેઠા હતા અને તકનો લાભ લઈ રિવોલ્વર કાઢીને બસ ડ્રાઈવરના લમણે મૂકી હતી. ત્યારબાદ ત્રણેય આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટીને કારમાં ફરાર થઈ ગયા હતા. ત્યારે 15 દિવસના અંતે પોલીસે આખરે આ કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે અને 4 ટોળકીને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલી છે. કુલ 17 આરોપીઓની ધરપકડ કરાયેલી છે. બનાવનો ભેદ ઉકેલવાનું જે તે વખતે પોલીસે નાકાબંધી કરી દીધેલી અને નાકાબંધી કરીને એલર્ટ રહેતા જે એસયુવી ગાડી હતી એ લોકોએ જાડી ઝાંખરામાં છુપાવી દેવી પડી હતી ખેરાલુ પાસે. તાત્કાલિક જ્યાં પોલીસ પહોંચી ગઈ હતી અને ગાડી પકડાઈ ગઈ હતી અને ગાડીના આધારે મોટાભાગનો ભેદ ઉકેલાઈ ગયો હતો કે આ ગાડી કોની છે. અને ત્યારે જ વસીમનું નામ ખુલી ગયું હતું અને વસીમનું રાત્રે તેમને સંપર્ક કરતા વસીમ ઘરે મળી આવેલો ન હતો. એની સંપર્ક અને એના બીજા સોર્સ ઉપર તપાસ કરતા તે વખતે જ ખ્યાલ આવી ગયો હતો કે આ ગુનાનો માસ્ટર માઇન્ડ છે એ વસીમ છે. લૂંટારૂઓ પોલીસ સકંજામાં. લૂંટની આ ઘટના બાદ લૂંટને અંજામ આપવા માટે જે કારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે કાર બીજા દિવસે ખેરાલુના નાનીવાડા નજીકથી જપ્ત કરવામાં આવી હતી અને કાર મળ્યા બાદ એક પછી એક કડીઓ ખુલવા લાગી હતી, જેમાં સૌ પ્રથમ વસીમનું નામ સામે આવ્યું. લૂંટનો માસ્ટર માઇન્ડ વસીમ હતો અને ત્યારબાદ પોલીસે વધુ તપાસ કરી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખી 17 આરોપીને દબોચ્યા છે. ઝડપાયેલા આરોપીઓ પાસેથી 2 લાખ રોકડા, 7 દેશી તમંચા, જીવતા કારતૂસ, ડાયમંડના 1,630 પેકેટ, લૂંટમાં વપરાયેલી 3 કાર જપ્ત કરાઈ છે. 17 આરોપીઓ આપણે પકડાયેલા છે. 2 લાખ રૂપિયા કેશ પકડેલા છે. 7 જેટલા દેશી તમંચા કે કટ્ટા કહેવાય તે હથિયારો પકડાયેલા છે. તે ઉપરાંત 1600 જેટલા હીરાના અને બીજા જુદા જુદા પડીકા પકડાયેલા છે, જેની કિંમત કરોડોમાં થવા જાય છે, જે કિંમત પછી ગણતરી કરવામાં આવશે. આ ઉપરાંત ઇમિટેશન જ્વેલરી પણ રિકવરી કરેલી છે અને બિસ્કિટ, મેં કીધું એમ, ટોટલ 9 લાખના સોનાના બિસ્કિટ કબજે કરાયેલા છે. આંતરરાજ્ય ગેંગનો હાથ. લૂંટની આ ઘટનામાં ઉત્તર પ્રદેશની મોહરમ ગેંગ, મહારાષ્ટ્રની મૌર્ય ગેંગ અને ગુજરાતની ગેંગ સામેલ હતી. લૂંટને અંજામ આપવા માટે મુંબઈ અને ઉત્તર પ્રદેશથી આરોપીઓને પ્લેનમાં બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ 4 ડિસેમ્બરે ખેરાલુ અને 5 ડિસેમ્બરે પાલનપુરમાં તમામ આરોપીઓ રોકાયા હતા. લૂંટની ઘટનાને અંજામ આપ્યો તે દિવસે અસલમ નામનો આરોપી ઊંઝાથી બસમાં બેઠો હતો અને ત્યારબાદ તેને ફોન કરીને અન્ય સાગરીતોને ઉનાવાથી બોલાવ્યા હતા, જેથી અન્ય 8 આરોપીઓ ઉનાવાથી બસમાં બેઠા હતા અને મહેસાણા નંદાસણ હાઈવે પર તકનો લાભ લઈને આરોપીઓએ લૂંટને અંજામ આપ્યો હતો. આ લૂંટારૂ ટોળકી છે એ યુપીના બહુ મોટા ગેંગસ્ટર મોરમ લઈને આવેલો હતો. મહારાષ્ટ્રથી પણ એક મદન મૌર્ય કરીને હતો, એની પણ ગેંગ હતી અને અહીંની લોકલ ગેંગ હતી. એમ કરીને 3 ગેંગ ભેગી થયેલી હતી. આ જે મદન છે એ અને મોરમ છે એ બંને તિહાર જેલમાં અગાઉ લૂંટના ગુનામાં પકડાયેલા. બાકીના આરોપીઓ પણ અહીંયા મહેસાણાની આજુબાજુ લૂંટના ગુનામાં પકડાયેલા છે અને આ બધાની હિસ્ટ્રી વગેરે અમે જોવાનું ચાલુ છે. કોણ છે આરોપીઓ? ઝડપાયેલા આરોપીઓ પર નજર કરીએ તો મહંમદ અસલમ ચૌધરી, રહેવાસી વિસનગર. મદનસેન ઉર્ફે રાજુ ઓમકાર મૌર્ય, રહેવાસી મુંબઈ. મોહરમ અલી કલુટ લિયાકત અલી ખાન, રહેવાસી ઉત્તર પ્રદેશ. મોહમ્મદ આમિર ખાન, રહેવાસી ઉત્તર પ્રદેશ. સાહિલ ઉર્ફે ચેતન અહેમદ શેખ, રહેવાસી મુંબઈ. ગોવિંદ બિહારી સાહુ, રહેવાસી મુંબઈ. મેક્સ ગેગન વેગન ડિસોઝા, રહેવાસી મુંબઈ. વસીમ ઉર્ફે પિન્તો નાસિર ખાન, રહેવાસી ખેરાલુ. ઇરફાન અબ્દુલ કાદર મિર્ઝા, રહેવાસી ખેરાલુ. સાજિદ મિયા છોટુ મિયા નાગોરી, રહેવાસી વિસનગર.
ઇમ્તિયાઝ ઉર્ફે ભગો મહેમૂદ ભટ્ટી રહેવાસી ખેરાલુ, નરેશ ડાયાભાઈ પટેલ રહેવાસી હિંમતનગર, ઇરશાદ કાદરભાઈ બાબી રહેવાસી પાલનપુર, ભાર્ગવ રાજેશભાઈ પટેલ રહેવાસી પાટણ, ઝાહિર ખાન પઠાણ રહેવાસી ખેરાલુ, અબ્દુલ કાદિર રહેવાસી ખેરાલુ, સીડ હુસેન હપ્પાણી રહેવાસી સિદ્ધપુર. આ તમામ આરોપીને પોલીસે જેલ હવાલે કર્યા છે. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે લૂંટારૂએ પહેલા લૂંટનો પ્લાન હિંમતનગરમાં ઘડ્યો, જો કે તે નિષ્ફળ જતા બાદમાં મહેસાણામાં લૂંટ ચલાવી, જેના માટે નવેમ્બર મહિનાથી આરોપીઓ મહેસાણામાં રેકી કરી રહ્યા હતા અને બાદમાં માણસો ઓછા પડતા ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રથી બીજા આરોપીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો પોલીસે તમામ આરોપીને દબોચ્યા છે અને વધુ તપાસ શરૂ કરી છે. ક્રિમિનલ માટે કમલેશ રાવલ, વીટીવી ન્યૂઝ, મહેસાણા.